गुड आफ्टरनून विद्यार्थी मित्रों धोरण 7 માં આપણે વિષય વિજ્ઞાનનો અભ્યાસ કરીએ છીએ। વિજ્ઞાન ની અંદર આપણે પ્રકરણ 14 ચાલે છે। પ્રકરણ 14 નું નામ છે વિદ્યુત પ્રવાહની અસર। બરાબર, વિદ્યુત એટલે શું? બરાબર, વિદ્યુત પ્રવાહની કેવી અસર થાય છે તેના વિશે આ ચેપ્ટરમાં આપણે અભ્યાસ કરી રહ્યા છીએ। ગઈકાલે આપણે જોઈ ગયા હતા કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કેવી રીતે થાય છે। ઉષ્મીય એટલે કે વિદ્યુત પ્રવાહની ગરમીથી, બરાબર, ઉષ્મા એટલે કે ગરમી, જ્યારે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય, બરાબર, ગરમીથી કેવી અસર થાય છે એના વિશે અભ્યાસ કરી ગયા। આજે આપણે અભ્યાસ કરીશું વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર। બરાબર, તમે ચુંબક એટલે સમજી ગયા છો મેં, બરાબર, કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર કેવી છે તેનો અભ્યાસ આજે આપણે આગળ કરીશું। તો આજે હવે આપણે શું જોઈશું? વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર વિશે અભ્યાસ કરીશું। તો મેગ્નેટિક ઇફેક્ટ ઓફ ઇલેક્ટ્રિક કરંટ, બરાબર, એને ચુંબકીય અસર કેવી થાય છે એનો અભ્યાસ આપણે કરીએ। તો આપણે શું કરવાનું છે? વપરાઈ ગયેલી દિવાસળીની પેટીમાંથી અંદરનું ખાનું કાઢી એક, બરાબર, વપરાય દિવાસળીની પેટીમાંની અંદરનું ખાનું કાઢી લઈ હવે તેની ઉપર વિદ્યુતના તારના થોડાક આંટા મારીને તારને લપેટવાની છે। બરાબર, તેના પર વિદ્યુતના તારના, બરાબર, આ રીતના તમે જોઈ શકશો। ખાનાની અંદરના ભાગમાં નાની હુકાયંત્રની ડબ્બી મૂકવાની છે અને તેના આકૃતિ 14.17 મુજબ તારના બંને છેડાનું કડ તથા વિદ્યુત કોષ સાથે એનું જોડાણ કરવાનું છે। હુકાયંત્રની સોય કઈ દિશામાં સ્થિર છે તેની નોંધ કરો। હુકાયંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવીને જુઓ કે શું થાય છે। બરાબર, અને હુકાયંત્રના સોયને ધ્યાનથી, બરાબર, આ રીતે આ એક ખોકું છે તેની અંદર ગોઠવણી કરવાની છે અને પછી શું થાય છે તેનો આપણે અભ્યાસ કરવાનો છે। તો જોતા જોતા કળને ઓન સ્થિતિમાં લાવો, તમે શું જોયું? હુકાયંત્રને સોયનું આવર્તન કઈ રીતે થાય છે? હવે પ્રયોગનું થોડા સમય સુધી પુનરાવર્તન કરો અને આ પ્રયોગ શું દર્શાવે છે તે દર્શાવો। આપણે જાણીએ છીએ કે હુકાયંત્રની સોય પોતે નાનકડું ચુંબક છે। હુકાયંત્રની સોય શું છે? તો હુકાયંત્રની સોય પોતે એક નાનકડું ચુંબક છે। બરાબર, એ હુકાયંત્રની નોય તે ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે છે। એ શું દર્શાવે છે? ઉત્તર કે દક્ષિણ દિશા દર્શાવે છે। જ્યારે આપણે તેની નજીક ચુંબક લાવીએ છીએ ત્યારે તેની સોયનું આવર્તન થાય છે। બરાબર, આપણે જ્યારે તેની ચુંબક નજીક લાવીએ છીએ ત્યારે તેની સોયનું શું થાય છે? આવર્તન થાય છે। આપણે એ પણ જોઈ ગયા કે જ્યારે નજીક રહેતા તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે આ હુકાયંત્રની સોય આવર્તન અનુભવે છે। બરાબર, એ શું અનુભવે છે? આવર્તન અનુભવે છે। તમે આ બંને અવલોકનોનો પરસ્પર સંબંધ જાણી પણ શકો છો। જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે ચુંબક કઈ રીતે વર્તે છે? હવે આગળ જોઈએ, એવી વાત છે કે હતી કે જેનાથી હાર્નડ ક્રિશ્ચિયન ઓર્સ્ટેડ નામનો એક વૈજ્ઞાનિક થઈ ગયો, જે પાછળ તમે ચોપડીની અંદર ફોટો આપેલો છે એ જોઈ શકશો, એ પ્રથમ વ્યક્તિ હતી જેમણે નોંધ્યું કે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે પ્રત્યેક વખતે હુકાયંત્ર સોય જે છે એ આવર્તન અનુભવે છે, એટલે હલહલ કરવાનો એ અનુભવશે છે। જ્યારે આ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ચુંબક તરીકે વર્તે છે। બરાબર, તારમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થશે ત્યારે ચુંબક તરીકે વર્તે છે। બરાબર, વિદ્યુત પ્રવાહ થવાને કારણે જ કોઈ વ્યક્તિ જો એને અડકી લેશે તારને તો એ ત્યાં તારને શું ચીપકાઈ જાય છે। બરાબર, માટે એ ચુંબક તરીકે વર્તે છે। જે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર છે એ શું દર્શાવે છે? વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર છે। વાસ્તવમાં ચુંબક બનાવવા માટે વિદ્યુત પ્રવાહનો જ ઉપયોગ થાય છે। ચુંબક બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? વિદ્યુત પ્રવાહનો જ ઉપયોગ થાય છે। હવે વિદ્યુત ચુંબકને ઇલેક્ટ્રોમેગ્નેટ તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, આશરે 75 સેન્ટીમીટર લાંબો ઇન્સ્યુલેટેડ, બરાબર, વાળ તારી એને કઈ રીતે બનાવવાનો તેની આ એક
बतावामां आवेल छे कि विद्युत चुंबक आपणे केवी रीते इलेक्ट्रोमेग्नेट बढ़ाई शकीए। तो आश्रे 75 सेंटीमीटर इन्स्युलेटेड बराबर वड़ी शके तेवो तार अने 6 થી 10 सेंटीमीटर लांबो लोखंडनी खीली लो। तारनी खीलीने फरते चुस्त रीते गूंचड़ानी जेम मीटाड़ी दो। आकृति 14 में दर्शाव्या मुजब तारना बन्ने मुक्त शीड़ाओने कड़ वडे विद्युत कश साथे जोड़ी दो। खीलीनी नजीक के तेना पर थोड़ी टाकणीओ मूको। याद राखो के विद्युत प्रवाह ने थोड़ी सेकंड करता वधु वक्त सुधी चालू न राखो। बराबर विद्युत प्रवाह ने थोड़ी सेकंड करता वधु सुधी नहीं तो विद्युत चुंबक विद्युत कोष ने झड़पथी नबड़ो पाड़ी देशे। बराबर तो विद्युत प्रवाह चालू करो शू थाय छे तो टाकणीओ खीलीने अणी पर वळगी जाय छे। तो विद्युत प्रवाह बंद करो शू हजी पण टाकणीओ खीलीने अणी पर वळगी रही छे तो उपरोक्त विद्युत तारमां तारनी कोईल तारनुं गूंचळुं तेमां विद्युत प्रवाह पसार थवाथी चुंबकनी जेम वर्ते छे। बराबर विद्युत प्रवाह पसार थवाने कारणे तारनुं गूंचळुं जे छे बराबर ए चुंबकनी जेम वर्ते छे। ज्यारे विद्युत प्रवाह बंद करवामां आवे त्यारे सामान्य गूंचळुं पोतानुं चुंबकत्व गुमावे छे। बराबर सामान्य गूंचळुं जे छे ये पोतानुं चुंबकत्व गुमावे छे। आवा गूंचळाने विद्युत चुंबक कहे छे। आवा गूंचळाने शुं कहेवामां आवे छे विद्युत चुंबक तरीके ओळखवामां आवे छे। विद्युत चुंबक ने खूब प्रबल बनावता ते खूब वजनदार भारे ने उचकी शके छे। बराबर वजनदार अने भारे ने ए शुं करी शके छे उचकी शके छे। विद्युत चुंबक नो उपयोग भंगारमांथी चुंबकीय पदार्थों ने जुदा पाड़वा माटे पण वपराय छे। हवे विद्युत चुंबक नो उपयोग क्या थाय छे तो भंगारमांथी चुंबकीय पदार्थों ने जुदा पाड़वा माटे। बराबर क्या भंगारमांथी चुंबकीय पदार्थों ने जुड़ा पाड़वा माटे त्यारे विद्युत चुंबक नो उपयोग करिए। बराबर अने एनाथी आपणे भंगारमांथी बधुं अलग अलग छूटुं करी शकीए। अकस्मातमां आँखमां पड़ी गयेला झीणाने लोखंडना रजकणने दूर करवा माटे पण डॉक्टर नाना विद्युत चुंबकनो उपयोग। बराबर आँखनी अंदर कोई लोखंडना अकस्मात थाय अने आपणी आँखनी अंदर शुं थई जाय तो लोखंडना कोई नाना नाना कंई कणो एवुं थाय त्यारे डॉक्टर नाना विद्युत चुंबकनो उपयोग करे छे। ઘણા રમકડા પણ તેની અંદરના ભાગમાં વિદ્યુત ચુંબકો ધરાવે છે। બરાબર એના વિશે આપણે જાણીએ છીએ। હવે છે વિદ્યુત ઘંટડી। વિદ્યુત ઘંટડીને ઇલેક્ટ્રિક બેલ કહેવાય છે। તો વિદ્યુત ઘંટડી આપણે સારી રીતે પરિચિત છીએ તેમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે। બરાબર તેની અંદર શું આવેલું હોય છે વિદ્યુત ચુંબક આવેલું હોય છે। આકૃતિ 14.20માં એટલે બતાવું છું તમને હું વિદ્યુત પરિપથ સાથે દર્શાવેલી છે તે લોખંડના ટુકડા પર વીંટાળેલા વિદ્યુતના તારનું ગૂંચળું ધરાવે છે। બરાબર લોખંડના ટુકડા પર વીંટાળેલા વિદ્યુતના તારનું ગૂંચળું ધરાવે ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે। ગૂંચળું એ કેવી રીતે વર્તે છે તો એ વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે। વિદ્યુત ચુંબકની નજીકના એક શેડા પરથી શેડા પર હથોડી જેવી રચના ધરાવતી લોખંડની પટ્ટી નજીકના ભાગમાં ગોઠવાયેલી હોય છે। લોખંડની પટ્ટીની નજીકના સંપર્ક સ્ક્રુ આવેલો હોય છે। જ્યારે લોખંડની પટ્ટી સ્ક્રૂના સંપર્કમાં હોય ત્યારે કોઇલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા કોઇલ વિદ્યુત ચુંબક બને છે। ત્યારબાદ તે લોખંડની પટ્ટીને આકર્ષે છે। બરાબર અને આ પ્રક્રિયામાં પટ્ટીના શેડા પર રહેલી હથોડી સ્ટીલની કટોરી સાથે શું કરે છે અથડાયા કરે છે। તમે આ રીતના અહીંયા જોઈ શકશો કે આ કેવી પ્રક્રિયા થાય છે। જ્યારે લોખંડની પટ્ટી સ્ક્રૂના સંપર્કમાં લોખંડની પટ્ટી જે છે એ સ્ક્રૂના સંપર્કમાં આવશે ત્યારે કોઇલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં કોઇલ શું કરે છે ચુંબક તરીકે વર્તે છે। બરાબર એને આકર્ષવાનો પ્રયત્ન કરે છે અને લોખંડની પટ્ટીને આકર્ષે છે અને આ પ્રક્રિયામાં પટ્ટાની છેડા પર રહેલી હથોડી જે છે એ સ્ટીલની કટોરી સાથે શું કરે છે વારંવાર અથડાશે અને તેમાંથી શું થાય છે અવાજ ઉત્પન્ન થાય છે। અવાજ ઉત્પન્ન જો કે વિદ્યુત ચુંબક લોખંડની પટ્ટીને આકર્ષે છે તે વખતે વિદ્યુત પરિપથમાં ભંગાણ પણ સર્જાય છે। બરાબર તો અટકી જાય તો શું વિદ્યુત પ્રવાહ ચુંબક તરીકે વર્તે છે તો ગૂંચળું હવે ચુંબક તરીકે વર્તવા રહેતું નથી તે લોખંડની પટ્ટીને આકર્ષતું પણ નથી। લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને પાછી આવતા તે ફરીથી સ્ક્રૂના સંપર્કમાં આવે છે જે વિદ્યુત પરિપથ પૂર્ણ કરે છે। તો વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતો
हथोड़ी स्टील की कटोरी साथ अथड़ाय त्यारे आ प्रक्रिया झड़पथी क्रमिक रीते पुनरावर्तन पामे छे। ज्यारे हथोड़ी स्टील की कटोरी साथ अथड़ाय छे त्यारे दरेक वक्त विद्युत परिपथ शुं थाय छे पूर्ण थाय छे। आ रीते घंटड़ी शुं करे छे रणकार वाग्या करे छे। तो आ शुं छे आपणे आजे विद्युत घंटड़ी अने विद्युत चुंबक पछी विद्युत प्रवाहनी चुंबकीय असर विशे अभ्यास कर्यो। तो विद्यार्थी मित्रों आ पाठ में आपणे शुं खास खास करीने अभ्यास कर्यो तो विद्युतना घटकों ने संज्ञाओदारों रजू करवा ए अनुकूलता भर्यु छे अने तेना वडे आपणे विद्युत परिपथनी विद्युत रेखाकृति दर्शावी शकीए छीए। बराबर ज्यारे तारमांथी विद्युत प्रवाह पसार थाय त्यारे तार गरम थाय छे। बराबर ज्यारे तारमांथी शुं पसार थाय छे विद्युत प्रवाह पसार थाय त्यारे तार गरम थई जाय छे जे विद्युत प्रवाहनी ऊष्मीय असर छे। आ असरना घणा उपयोगों पण थाय छे। बराबर तारमांथी विद्युत प्रवाह पसार थवाने कारणे तार गरम थाय छे जे विद्युत प्रवाहनी ऊष्मीय असर छे। ज्यारे खूब ज वधु प्रमाणमां विद्युत प्रवाह पसार थाय त्यारे तरत ज पीगळी जाय अने तूटी जाय तेवा खास प्रकारना द्रव्यमांथी तार बनाववामां आवे छे। ज्यारे वधारे प्रमाणमां विद्युत प्रवाह पसार थाय त्यारे तरत ज पीगळी जाय अने तूटी जाय तेवा खास प्रकारना द्रव्यमांथी तार बनाववामां आवे छे। आवा द्रव्य फ्यूज बनाववा माटे पण वपराय छे जे विद्युतना उपकरणोने नुकसान अने आगथी बचावे छे। ज्यारे तारमांथी विद्युत प्रवाह पसार थाय छे त्यारे ते चुंबक तरीके वर्ते छे। लोखंडना टुकड़ा पर अलग करेला तारमांथी विद्युत प्रवाहनुं वहन करता तारना गूंचड़ाने विद्युत चुंबक कहे छे। विद्युत चुंबकनो उपयोग घणा साधनोमां पण थाय छे। तो बराबर छे आजे आपणे आटलू भणीए छे। बराबर अने आवतीकाले आपणे स्वाध्यायना प्रश्नोनो जवाब लखीशुं। धन्यवाद।